હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું બટાકા વડા. એકદમ સરસ ટેસ્ટી બટાકા વડાનું સ્ટફિંગ બનાવીશું, જેથી બટાકા વડા એકદમ સરસ બનશે અને એનું ઉપરનું પડ પણ એટલું જ ક્રિસ્પી બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. બટાકા વડા બનાવવામાં અહીંયા 750 ગ્રામ બટાકાને આ રીતે ઊંચા બાફી લેવાના છે. નીચે થોડું પાણી એડ કરીને એક થાળીમાં ઊંચા બાફી લઈશું, જેથી જ્યારે સ્ટફિંગ બનાવીએ ત્યારે ઢીલું ના થઈ જાય. 5-1 વિસલ કરી લેવાની અને બટાકા થોડાક હસેકા ગરમ હોય ત્યારે તેની છાલ ઉતારીને આ રીતે મેસરની મદદથી મેશ કરી લઈશું અને એકદમ ઠંડુ થઈ ગયા પછી જ તેમાં મસાલા કરવાના, જેથી સ્ટફિંગ ઢીલું થઈ જાય નહીં. તો હવે તેમાં 1 ચમચી આમચૂર પાવડર અથવા તો 1 લીંબુનો રસ એડ કરવાનો, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. તો મેં અહીંયા 1 ચમચી મીઠું એડ કર્યું છે. 1 ચમચી ગરમ મસાલાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ક્લિક કરીને જોઈ શકો છો. 1.5 ચમચી ખાંડ એડ કરવાની. કાજુ અને દ્રાક્ષ મેં અહીંયા 2 ચમચી જેવા એડ કર્યા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. દાડમના દાણા પણ એડ કરી શકાય અને એકદમ ફ્રેશ લીલા દાણા થોડા વધારે એડ કરવાના, જેથી દાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે વઘારે આમાં 2 ચમચી જેવું તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે 8 થી 10 મીઠા લીમડાના પાનનો ટેસ્ટ બટાકા વડામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ થોડીક હિંગ એડ કરીશું અને 1 ચમચી તલ એડ કરવાના. તલ તતડે એટલે તેમાં આદુની પેસ્ટ એડ કરવાની. થોડુંક મિક્સ કરી લઈશું. હવે તેમાં 2 ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની. તો તમે અહીંયા લસણની 1 ચમચી પેસ્ટ પણ એડ કરી શકો છો. અડધી મિનિટ જેવું શેકી લેવાનું છે. હવે આને સ્ટફિંગમાં એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. તો આ રીતે વઘાર કરેલો બટાકા વડામાં બહુ સરસ લાગે છે. તો બટાકા વડામાં થોડું ગળપણ, ખટાશ અને તીખું થોડું વધારે જ એડ કરવાનું, જેથી ટેસ્ટી બટાકા વડા બનશે. જો ટેસ્ટ કરી જોવાનું કંઈક ઓછું લાગે તો અંદર એડ કરી શકાય. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે તેના મીડિયમ સાઇઝના બોલ વાળી લેવાના છે. તો આ રીતના તમે જોઈ શકો છો કે સરસ મેં અહીંયા ગોળા વાળી લીધા છે. સ્ટફિંગ ઢીલું થઈ જાય તો હાથમાં સહેજ તેલ લગાડીને ગોળા વાળી લેવાના. તો આ રીતે મીડિયમ સાઇઝના ગોળા મેં અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ વાળી લીધા છે. તો ચાલો હવે બેટર બનાવી લઈશું. તો બેટર બનાવવા મેં અહીંયા 2 કપ ચણાનો ઝીણો લોટ લીધો છે. બીજો કપ પણ એડ કરી લઈશું અને તેને ચાળી લેવાનો છે, જેથી બેટર બનાવીએ ત્યારે તેમાં લમ્સ નહીં ના પડે. તો આ રીતે ચાળી લેવાનો. હવે તેમાં 3 ચમચી ચોખાનો લોટ એડ કરીશું, જેથી ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બનશે. તો ચોખાના લોટના બદલે તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો. 1/4 ચમચી હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું, જેથી ઉપરનું પડ મોડું લાગે નહીં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. 1 ચમચી લીંબુનો રસ એડ કરવાનો અને 1 ચમચી ગરમ તેલ એડ કરવાનું, જેથી ઉપરનું પડ સરસ ક્રિસ્પી બનશે. અને 1 ચપટીક જ હિંગ એડ કરવાની અને મિક્સ કરી લેવાનું. તો થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે થોડું પાણી એડ કરીશું, જેથી અંદર લમ્સ ના પડે અને આપણું બેટર ઢીલું ના થઈ જાય. બેટર બનાવવામાં મારે અહીંયા 1 કપ પાણી અને ઉપર 3-4 ચમચી જેટલી પાણી એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ અહીંયા સ્મૂથ આપણું બેટર બની ગયું છે અને આ રીતે થોડુંક થીક બેટર રાખીશું. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે બેટરમાં 1/2 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરવાનો અને ઉપર થોડું પાણી એડ કરીને મિક્સ કરી લેવાનું. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં બોલ આપણો એડ કરી લેવાના અને તમે જોઈ શકો છો કે આ રીતે કોટ થઈ જાય એટલું થીક બેટર રાખવાનું છે. તો આ એકદમ પરફેક્ટ બેટર છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ગેસની આંચ મીડિયમ કરી લેવાની. અંદર 1-1 બટાકા વડા એડ કરતા જઈશું. બટાકા વડા એક સાઈડ પર સારી રીતે તળાઈ જાય ત્યાર પછી જ તેને પલટાવી લેવાના અને તેલ થોડું વધારે જ મૂકવાનું, જેથી બટાકા વડા સારી રીતે તળાઈ જાય.
તો આ રીતે તમે જોઈ શકો છો કે એક બાજુ તળાઈ ગયા પછી જ એને આપણે પલટાવીશું અને આ રીતે થોડી થોડી વારે પલટાવીને એને તળી લેવાના, જેથી બધી બાજુ ક્રિસ્પી થઈ જાય. તો એને ગોલ્ડન બ્રાઉન જેવા કરી લેવાના અને પછી જ એને કાઢી લઈશું. બસ આ રીતે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ પરફેક્ટ એવા બટાકા વડા બની ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.